સૌથી પહેલા ટ્રાયેંગલ શેપ લઈશું અને ટ્રાયેંગલ શેપને આવી રીતે ડ્રો કરી લઈશું. ત્યારબાદ આજે નવો શેપનો ઉપયોગ કરવાનો છે. એ શેપનું નામ છે પોલીગન શેપ. તો પોલીગન શેપ કરવા માટે થોડીક જગ્યા રાખીને અહીંથી ટ્રાયેંગલને ફરીથી આવી રીતે ડ્રો કરવાનું છે. આવી રીતે પછી જ્યાંથી શરૂ કર્યો ત્યાં છે આ શેપ પૂરો થઈ જશે. ફરીથી થોડીક જગ્યા રાખીને સીધી લાઈન આવી રીતે શેપ જ્યાંથી શરૂ કર્યો એ જ જગ્યાએ આપણે પૂરો કરવા જવાનું. ફરીથી ટ્રાયેંગલ શેપ આવી રીતે જે જગ્યાએથી શેપ શરૂ કર્યો છે એ જ જગ્યાએ શેપને પૂરો કરી દેવાનો છે. આવી રીતે ફરીથી ટ્રાયેંગલ શેપ લેવાનો છે. અહીંયા આવી રીતે આગળની સાઈડ જગ્યા રાખવાની. ત્યારબાદ આવી રીતે અહીંથી કરવાનું. ત્યારબાદ અહીંયા પૂરું કરી દેવાનું. ફરીથી શેપ લઈએ આપણે અહીંથી આવી રીતે ટ્રાયેંગલ શેપ અને આવી રીતે પૂરો કરી દેવાનો. શરૂ કરવાનો શેપ આગળની સાઈડ જગ્યા રાખવાની. જે જગ્યાએથી શરૂ કર્યો છે એ જગ્યાએ પૂરો કરી દેવાનો. ઉતાવળ જરાય નથી કરવાની. નિરાંતે આવી રીતે શેપ દોરવાનો છે. આવી રીતે ત્યારબાદ આપણને ગમતા કલર આપણે પૂરીએ. તો કલર આમાં થોડીક જુદી રીતે પૂરવાના છે. જુદી રીતે એટલે કેવી રીતે? તો કે આપણે ઇરેઝરથી આપણે કલર પૂરીશું. તો સૌથી પહેલા ઇરેઝર લઈ લઈએ. ત્યારબાદ કલર નંબર 2 છે એક તમે કોઈ પણ જે કલર ગમતો હોય તે તમે સિલેક્ટ કરી લ્યો. સિલેક્ટ થઈ ગયા પછી હવે અહીંયા આપણે ઇરેઝર ફેરવવાનું છે. પણ માઉસનું જમણું ક્લિક એટલે કે જમણી બાજુ એટલે રાઈટ ક્લિક દબી રાખીને પછી કલર પૂરવાના છે. જો આવી રીતે જો ઇરેઝરને મોટું કરવું હોય તો કંટ્રોલ+ થી તમે ઇરેઝરને મોટું કરી શકો છો. આવી રીતે કલર પૂરવાનો છે. ત્યારબાદ બીજો કલર લઈ લઈએ. તો કલર નંબર 2 છે ત્યાંથી આપણે કલર ફેરવીશું. ફરીથી ઇરેઝરનો ઉપયોગ કરી અને સેકન્ડ કલર પૂરીએ આવી રીતે. ત્યારબાદ એક જુદો કલર લઈ લઈએ. એટલે ગ્રીન કલર લઈ લઈએ. અહીંથી આપણે ગ્રીન પૂરીએ. ગ્રીન કલર લેવાઈ જાય ત્યારબાદ હજુ એક કલર જુદો લઈ લઈએ અને અહીંયાથી જુદો કલર પૂરીએ.
ત્યારબાદ લાસ્ટ હજુ એક કલર લઈ લઈએ અને એને પૂરી દઈએ. ફિલ વિથ માંથી કોઈ પણ એક કલર પૂરીએ એટલે આપણો ગેટઅપ જોઈએ. જો કેવું મસ્ત લાગે છે. અથવા તો સેજ ડાર્ક કલર કોઈ પણ એક લઈએ. થેન્ક યુ.